નમસ્કાર, જય ગૌ માતા, જય ગોપાલ. ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા મિની વ્લોગમાં. તો આપ જોઈ શકો છો સુંદર મજાની ગાય જે જસદણ સ્ટેટ સત્યજીત કુમાર સાહેબની ત્યાંથી બિલોંગ કરે છે. જો તેમના બ્લડ લાઇનની વાત કરી તો તેમની પાસે જે રૂપા લાઇન હતી રૂપા લાઇનમાંથી બિલોંગ કરે છે. તો તમે એની સિંગની પેટર્ન જોઈ શકો છો, હાઇટ, બોડી, લેન્થ. તો તમને આ રૂપા કેવી લાગી એ અમને કોમેન્ટમાં જરૂર કહેજો. જય ગૌ માતા, જય ગોપાલ.